વાત કરીએ તો પ્રજ્ઞાચક્ષુ માટે 22મી કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. અંધજન મંડળ રાઉન્ડ ટેબલ 40 દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. પ્રજ્ઞાચક્ષુ નેવિગેટર્સ તરીકે તેઓ કાર્ય કરશે. સમગ્ર માર્ગનો નકશો બ્રેલ લિપિ દ્વારા તૈયાર કરાયો છે. તો બ્રેલ નકશામાંથી રેલી પ્રશિક્ષકોને વાંચી સંભળાવશે. નિરીક્ષક ડ્રાઈવર પ્રજ્ઞાચક્ષુ પર નિર્ભર છે. 100થી વધુ કાર જોડાશે આ રેલીમાં. મહત્વની વાત આમાં એ હોય છે કે પ્રજ્ઞાચક્ષુ કાર ચલાવતા નથી, પણ તેમની જોડે જે બ્રેલ લિપિમાં જે રીતે નકશો હોય છે તે નકશા પરથી તેઓ વાત કહેતા હોય છે. તેમની બાજુમાં જે બેસેલા જે ડ્રાઈવર હોય છે તેમને તેઓ માહિતી આપતા હોય છે અને તેમના પ્રમાણે તે ડ્રાઈવર ગાડી ચલાવતા હોય છે. વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા મિતેશ પાસેથી. મિતેશ, આ પ્રકારની પહેલા પણ થોડાક દિવસો પહેલા પણ રેલી થઈ હતી અને ખાસ કરીને આ પ્રકારની જે રેલી હોય છે તેમાં પ્રજ્ઞાચક્ષુઓ માટે ખાસ એક ચેલેન્જ પણ હોય છે કે તેઓ પોતે ગાડી ચલાવી રહ્યા હોય એવો તેમનો અનુભવ થાય છે. મિથુન, કહી શકાય કે એક દિવ્યાંગ માટે એક ખૂબ જ ચેલેન્જ કહી શકાય. એક દિવ્યાંગ જ્યારે માહિતી જે કાર ડ્રાઈવર હોય છે તેને આપશે. પહેલાં તો હું અહીંયા દ્રશ્ય બતાવવા માગીશ કે આ કાર રેલીનું જે આયોજન છે તે આયોજનની અંદર ભારે ઉત્સાહથી મોટી સંખ્યાની અંદર લોકો પાર્ટિસિપેટ કરતા હોય છે. તમે અહીંયા દ્રશ્યમાં પણ જોઈ શકો છો કે અત્યાર સુધી 100 કાર ચાલક છે જે આમાં અંદર પાર્ટિસિપેટ થયા છે. જે રીતના તમે અહીંયા દ્રશ્યમાં પણ મિથુન જોઈ શકો છો કે પ્રજ્ઞાચક્ષુ પણ બેઠા છે અને તેમની સાથે એક બ્રેઇન લિપિનો જે મેપ છે તે પણ મેપ તૈયાર કરાયેલો છે જેના આધારે તે માર્ગદર્શન આપશે અને આગળ જે કાર ચાલક છે તે કાર ચલાવશે. એટલે કહી શકાય કે જે આ રેલી છે પ્રજ્ઞાચક્ષુ જે છે કે જે અંધ વ્યક્તિ છે તેના માટે ખૂબ જ મહત્વની વાત કહી શકાય. જે આ રેલીમાં ભાગ લીધો છે તેમની સાથે વાત કરીશું આપણે. હું આપને પૂછવા માગીશ કે આ રેલીમાં તમે અગાઉ કેટલી વાર ભાગ લઈ ચૂક્યા છો? એક પ્રજ્ઞાચક્ષુ જ્યારે તમને માર્ગદર્શન આપશે એ પ્રમાણે તમારે ચાલવાનું છે. ત્યારે અત્યાર સુધી 2 વખત ઓલરેડી અમે પાર્ટિસિપેટ કરી ચૂક્યા છે અને આમનું પ્રિડિક્શન એટલું પરફેક્ટ હોય છે કે આપણને ડાઉટ પડે કે આ રૂટ બરાબર બતાવશે તો કે નહીં, પણ પરફેક્ટ રૂટ બતાવે છે અને બહુ આનંદ થાય છે એમની જોડે આવી રીતે ડ્રાઈવ કરવાનો. સામાન્ય વ્યક્તિ માર્ગદર્શન આપે પણ અત્યારે તો દિવ્યાંગ અને પ્રજ્ઞાચક્ષુ વ્યક્તિ એના બ્રેઇન મેપ દ્વારા તમને માર્ગદર્શન આપશે, એક ડિફરન્ટ શું જોવા મળે છે? કોઈ ડિફરન્ટ નહીં, એવું જ લાગે કે એ બ્લાઇન્ડ પીપલ છે જ નહીં. એ લોકો પરફેક્ટ જેમ આપણે બતાવીએ ગૂગલ મેપથી એ જ રીતે એ લોકો પણ બતાવે છે અને બહુ જ સારી રીતે બતાવે છે. જી, આપણી સાથે જે દિવ્યાંગ છે તેની સાથે વાત કરીશું મિથુન અહીંયા કે તેના માટે આ કાર રેલી કેટલી ઇમ્પોર્ટન્ટ છે. હું આપને પૂછવા માગીશ, આપ કેટલી વાર આ દિવ્યાંગ જે આ રેલી છે એમાં પાર્ટિસિપેટ થયા છો? આપની પાસે જે બ્રેઇન લિપિ મેપ છે એની અંદર જઈ રહ્યા છો? 4-5 વાર હું અહીંયા પાર્ટિસિપેટ કરી ચૂક્યો છું અને આ કાર રેલીનો આનંદ એક અલૌકિક આનંદ કહી શકાય એમ. જી, તો આપણે અહીંયા જોયું તે મુજબ કે આ કાર રેલીનો જે દિવ્યાંગ માટેનો મિથુન જે આનંદ છે તે અલગ જ પ્રકારનો હોય છે. 22મી વખત અમદાવાદની આ કાર રેલીની અંદર આયોજન કરાયું છે અંધજન મંડળ અને રાઉન્ડ ટેબલ દ્વારા. 85 એટલે કે 85 થી 100 જે કાર છે તે આ રેલી અંદર જોડાય છે. એક વાત મહત્વની એ છે કે આ કાર રેલીમાં પ્રથમ 3 એટલે કે ઝડપ અંતર અને એમનું જે આખી માર્ગદર્શન છે તે મુજબ જે ચકાસણી થશે તેની અંદર પ્રથમ 3 આવનારને અહીંયા ઇનામ પણ આપવામાં આવી રહ્યું છે. મિતેશ, આ જે કાર રેલી થઈ રહી છે તેનો જે રૂટ છે તે કયો છે? ક્યાંથી ક્યાં તેઓ આ રેલીમાં જવાના છે? મિથુન, જો રૂટની વાત કરવા માંગુ તો જે આ કાર રેલીનો જે રૂટ રહેલો છે તે રૂટ આખો હેરિટેજ રૂટ છે કે જે રીતના અમદાવાદ શહેરનો જે હેરિટેજમાં સ્થાન આપવામાં આવ્યું છે ત્યારે આ હેરિટેજ રૂટ ઉપર આખો 3 કલાકનો જે રૂટ ફાળવવામાં આવ્યો છે, એક રૂટ તૈયાર કરાયો છે જેના આધારે આ રૂટ પર તે ચાલશે. તેના વિશે જો વધુ માહિતી જાણવી હોય તો આપણી સાથે જે અંજન મંડળના જે છે તેમની સાથે વાત કરીએ. હું ખાસ પૂછવા માંગીશ કે જે રીતના આખી અંજન મંડળ દ્વારા રેલીનું આયોજન કરાયું ત્રણ દરવાજા છે, ભદ્રકાળીનું મંદિર, સિદ્ધિદાતાની જાળી છે,
અને સિટીના દિલ્હી દરવાજા છે, સ્વામિનારાયણ મંદિર છે, ટેમ્પલ છે, અને બાકીનું બધું તો ગુપ્ત છે, એટલે હું અત્યારે કહી શકું નહીં, એટલે બ્લાઇન્ડની અંદર લખાયેલું છે એટલા માટે. એટલે મિથુન, ક્યાંક આ જે મેપ તૈયાર કરવામાં આવ્યો છે તે મેપની અંદર ક્યાંક ગુપ્તતા પણ જાળવવામાં આવી રહી છે કે આખો એક બ્રેઇન લિપિ માટે ખાસ તૈયાર કરાયેલો આ મેપ છે, એટલે કહી શકાય કે ખૂબ જ મહત્વની રેલી કહી શકાય. અનેક રેલીઓ જોવા મળતી હોય છે, કાર રેલી કે પછી બાઇક રેલી જોવા મળતી હોય છે, પરંતુ આ 22મી વખત જ્યારે અમદાવાદની અંદર આ બ્રેઇન દ્વારા, એટલે કે કહી શકાય કે પ્રજ્ઞાચક્ષુ જે છે તેમના દ્વારા માર્ગદર્શન આપીને જે રિયલ ડ્રાઈવર છે તેને માર્ગદર્શન આપવામાં આવશે, નેવિગેટર્સ દ્વારા માર્ગદર્શન અપાશે, અને આખું આ કાર રેલીનું જે આયોજન કરાયું છે. મિથુન જી, જી મિતેશ, ખાસ કરીને વાત કરીએ તો આપણે જે દરરોજ જે રૂટ પરથી જતા હોઈએ છીએ તો પણ ઘણી વખત આપણે રસ્તો ભૂલી જતા હોઈએ છીએ, પણ જે પ્રજ્ઞાચક્ષુ છે કે જેમણે ક્યારેય રસ્તો જોયો જ નથી, છતાં પણ તેઓ ચોક્કસ જે રીતે રસ્તો બતાવતા હોય છે ડ્રાઈવરને, અને હમણાં પણ આપની જેવી રીતે વાત થઈ કે જે રીતે જે ડ્રાઈવ કરી રહ્યા છે તેઓ પણ કહે છે કે સચોટપણે તેઓ રસ્તો બતાવે છે, આ ખરેખર એક આશ્ચર્યકારક વાત છે. જી ચોક્કસ મિથુન, એક આશ્ચર્યકારક વાત કહી જ શકાય, કેમ કે સામાન્ય રીતે આપણે પણ જ્યારે આ રીતના કાર ચલાવતા હોઈએ છીએ ટ્રાફિક નિયમોનું પણ ક્યાંક ઉલ્લંઘન જાણે અજાણે થઈ જતું હોય છે, પણ જ્યારે એક બ્લાઇન્ડ પીપલ કહી શકાય કે બ્લાઇન્ડ પીપલ જ્યારે એક દિવ્યાંગ વ્યક્તિ જે છે તે વ્યક્તિ જ્યારે માર્ગદર્શન આપતો હોય છે ડ્રાઈવરને, અને તે માર્ગદર્શન એકદમ 100% સાચું પડતું હોય છે, ડ્રાઈવર ખુદ આમાં કહે છે કે આ માર્ગદર્શનથી અમે ઇઝીલી સામાન્ય વ્યક્તિની જેમ જ ડ્રાઈવ કરીએ છીએ. એક ચેલેન્જ કહી શકાય, ફરી એકવાર આપણી સાથે જે દિવ્યાંગ છે તેમની સાથે વાત કરવાનો અહીંયા પ્રયત્ન કરીશું. હું આપને પૂછવા માંગીશ કે જે રીતના આપ એક બ્રેઇન લિપિના મેપ દ્વારા માર્ગદર્શન આપતા હોય છો, આપ નેવિગેટર્સ બન્યા છો, શું કહેશો આપ? નહીં, ઇટ્સ અ રિયલી થ્રિલિંગ એક્સપિરિયન્સ ફોર અસ કે આપણે જ્યારે બ્રેઇન લિપિની મદદથી લોકોને મેપ બતાવીએ તો એનાથી એક વસ્તુ એ ખ્યાલ આવે છે કે બ્લાઇન્ડ માણસ પણ મેપ બતાવી શકે. લોકોમાં એવી એક ધારણા હોય છે કે બ્લાઇન્ડ છે એ જોતો નથી, એને ક્યાંથી મેપની ખબર પડે અથવા તો એ ક્યાંથી મેપ જોઈ શકે, પણ ખરેખર બ્લાઇન્ડ માણસ પણ બ્રેલમાં બ્રેલ લિપિની મદદથી જે રીતે વાંચી લખી શકે એ રીતે મેપ પણ બતાવી શકે છે, અને એ ખરેખર એક મોટો સંદેશો છે આ સમાજને. તો મારી લોકોને એ જ વિનંતી છે કે પ્લીઝ બ્લાઇન્ડ માણસને પણ બધાની જેવા જ ગણીને ચાલો. થેન્ક યુ. જોયું આપણે મિથુન કે એક દિવ્યાંગ વ્યક્તિ પણ માની રહ્યો છે કે એક સામાન્ય જે જનરલ જે વ્યક્તિ છે તે વ્યક્તિએ પણ દિવ્યાંગ વ્યક્તિની જે આ અવેરનેસ છે, જાગૃતતા છે, તે જ બતાવેલું છે, અને આ રેલીનો પણ મુખ્ય ઉદ્દેશ પણ તે જ રહેલો છે કે સામાન્ય જનતા પણ જ્યારે વાંચી શકે તે ઉનવાની જે વાત કરવામાં આવતી હોય છે તો એક મેપ પણ તે બતાવી શકે છે, પણ માત્ર અહીંયા વાત છે કે તેની પાસે બ્રેઇન મેપ હોવો જરૂરી છે કે બ્રેઇન લિપિમાં તૈયાર કરાયેલો આખો જે મેપ છે તે મેપના આધારે આખું આ જે રૂટ તૈયાર કરાયેલું છે. હેરિટેજ રૂટની વાત કરવામાં આવી, લાલ દરવાજા જશે, દિલ્હી દરવાજા, એટલે કે એવું નથી કે આ રૂટની અંદર અન્ય વાહનો નહીં આવી શકે, ટ્રાફિકની વચ્ચેથી પણ આ રૂટની જે તૈયાર કરાયો છે તેની અંદર માર્ગદર્શન અપાશે. માત્ર માર્ગદર્શન આપનાર જે છે તે નેવિગેટર્સ જે છે તે દિવ્યાંગ વ્યક્તિ છે, અને કાર ચલાવનાર છે તે વ્યક્તિ સામાન્ય વ્યક્તિ છે. સાથે જ કહી શકાય કે 4-5 વાર લોકો આ શું કહેવાય કે જે કાર રેલી છે તેની અંદર ભાગ લઈ ચૂક્યા છે, આ કારમાં અન્ય લોકો પણ બેઠેલા હોય છે કે જેથી કરીને આ કાર રેલીનો એક ઉત્સાહ વધારી શકાય, જે દિવ્યાંગ લોકો છે તેમનો પણ એક ઉત્સાહ વધારી શકાય, એટલે તમામ જે બાબતો છે તે બાબતોને લઈ અહીંયા એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જી જી, આભાર મિતેશ માહિતી આપવા બદલ. તો 22મી વખત આ પ્રકારની કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, અને જે અંધજન મંડળ છે, અંધજન મંડળ રાઉન્ડ ટેબલ 40 દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે પ્રજ્ઞાચક્ષુ જે લોકો હોય છે તેઓ નેવિગેટર્સ તરીકે કામ કરતા હોય છે, એટલે કે તેઓ બ્રેઇલ લિપિ દ્વારા તેઓ જે નકશો હોય છે તે ડ્રાઈવરને કહેતા હોય છે, જે ગાડી ડ્રાઈવ કરતા હોય છે તેઓ સંપૂર્ણપણે જે રીતે પ્રજ્ઞાચક્ષુ તેમને કહે તે જ પ્રકારે તેઓ ગાડી ચલાવતા હોય છે. અને મહત્વની વાત છે કે આ જે રૂટ છે તે રૂટ જાહેર કરવામાં નથી આવ્યો, પણ હેરિટેજ રૂટ પર આ ગાડીઓ ચાલશે. અને મહત્વની વાત છે કે માત્ર એવા કોઈ જ રૂટ નથી કે જેના પર ટ્રાફિક ન હોય ત્યાં જ આ ગાડીઓ ચાલશે, પણ જે રીતે નોર્મલ ટ્રાફિકમાં આ ગાડીઓ ચાલશે. અને હેરિટેજ રૂટની ખાસ કરીને વાત કરીએ તો સીધી શેરની જાળી હોય કે લાલ દરવાજાથી ત્યાંથી થઈને જે રીતે, એટલે કે કહી શકાય કે ટ્રાફિકમાંથી પણ થઈને અને ભરચક ટ્રાફિકમાંથી થઈને આ રીતે આ ગાડીઓ ચાલવાની છે. અને સૌથી મહત્વની વાત એ છે કે જે પ્રજ્ઞાચક્ષુ છે તે જે ડ્રાઈવર છે તેને ગાઈડ કરશે કે કેવી રીતે આગળ કયો રસ્તો છે, ક્યાંથી ક્યાં વળવું, તે તમામ વસ્તુ પ્રજ્ઞાચક્ષુ જે
છે તેઓ કહેશે.